નમસ્કાર મિત્રો, માય સેલ્ફ કેતન ચોટલિયા। આ વિડીયોમાં ડિસ્કસ કરીશું માઇક્રોસોફ્ટ વર્ડની રૂટીન લાઈફમાં કામકાજમાં આવે અને તમારું કામ સરળ બનાવે એવી ટ્રીક વિશે। યસ મિત્રો, આ ટાઈપની ટ્રીક આપણે ઓલરેડી 4 વિડીયોમાં અપલોડ કરી ચૂક્યા છીએ। જો એ વિડીયો તમારે જોવાના બાકી હોય તો એ વિડીયો પણ જુઓ, જેથી તમારું રૂટીન લાઈફમાં કામકાજ સરળ કઈ રીતે થઈ શકે એ કન્સેપ્ટ તમારો ક્લિયર થાય। તો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરતા વધી આજના ટોપિક પર। મિત્રો, માઇક્રોસોફ્ટ વર્ડમાં જ્યારે તમે કોઈ ડોક્યુમેન્ટેશન બનાવતા હોય અને ડોક્યુમેન્ટેશનમાં તમારે હાલની તારીખ એડ કરવાનું થાય, યાની કે કરંટ ડેટ તમારે એડ કરવાનું થાય, તો એના માટેની શોર્ટકટ કી છે Alt+Shift+D। યસ, તમે જોઈ શકો છો, તમને સ્ક્રીન પર જોવા મળી રહી છે કરંટ ડેટ। યસ મિત્રો, જે સિસ્ટમમાં તમારી ડેટ એડ હશે એ પ્રમાણે તમને કરંટ ડેટ જોવા મળશે ખૂબ જ નાની એવી ટ્રીકની મદદથી Alt+Shift+D। સેમ આવી રીતે તમારે ઘણીવાર હાલનો સમય પણ એડ કરવાનો થાય, તો એના માટે સિમ્પલી તમારે કીબોર્ડ પર પ્રેસ કરવાનું છે Alt+Shift+T। યસ, તમે જોઈ શકો છો, તમને હાલનો સમય જોવા મળી રહ્યો છે શોર્ટકટ કીની મદદથી Alt+Shift+T। મિત્રો, હવે જે ટ્રીકની ડિસ્કસ કરવાના છીએ જે ખૂબ જ કામની છે, જે 99.99% લોકોને ખ્યાલ નથી। યસ મિત્રો, ઘણીવાર તમારે બુલેટ પોઈન્ટ એડ કરવાની જરૂર પડતી હોય છે, જેના માટે નોર્મલી તમે હોમ ટેબમાં અલગ ઓપ્શન તમને બાય ડિફોલ્ટ તમને જોવા મળે છે। આમાંથી તમે કોઈ એક ઓપ્શનનો સિલેક્શન કરીને બુલેટ પોઈન્ટ એડ કરતા હશો, કરો છો ને? પણ ઘણીવાર તમારે એવી પણ જરૂર પડે, અથવા તો તમારે કોઈ આકર્ષક બુલેટ પોઈન્ટ એડ કરવા છે, તો એવી કોઈ ફેસિલિટી છે માઇક્રોસોફ્ટ વર્ડમાં? આવો સવાલ ઘણીવાર થતો હશે। યસ, તો એ છે, અને ખૂબ જ નાની એવી ટ્રીક છે, જેના મદદથી તમે સારા એવા ફોન્ટ, સારા એવા આકર્ષક બુલેટ પોઈન્ટ તમે રાખીને તમારું ડોક્યુમેન્ટેશન આકર્ષક બનાવી શકો છો। તો એ કઈ રીતે બનાવી શકાય એ જોઈએ। તો મિત્રો, હવે આ ટાઈપના બુલેટ પોઈન્ટ લાવવા માટે આપણે ફોટોનું સિલેક્શન કરીએ અને માઇક્રોસોફ્ટ વિન્ડોઝ પર પેસ્ટ કરીએ। યસ, ત્યારબાદ તમારે આ ફોટોઝને નાનો કરવાનો છે। જે પ્રમાણે તમારે બુલેટ પોઈન્ટની સાઇઝ હોય છે એ પ્રમાણે આપણે ફોટોઝની સાઇઝ રાખીશું। યસ, તમે જોઈ રહ્યા છો, તમને ડિક્રીઝ થયેલો ફોટો સ્ક્રીન પર જોવા મળી રહ્યો છે। ત્યારબાદ એ ફોટોઝની જમણી બાજુ આપણે લખાણ એડ કરીશું। યસ, તમે જોઈ રહ્યા છો, અહીંયા હું લખાણ લખું છું સચિન તેંડુલકર। યસ મિત્રો, આવી રીતે લખાણ લખાઈ જાય, આવી રીતે લખાણ લખાઈ જાય પછી તમારે એન્ટર પર પ્રેસ કરવાનું છે। તમે જોઈ શકો છો, તમને બીજો એક બુલેટ પોઈન્ટ જોવા મળી રહ્યો છે, જે ઉપર સેમ છે એ જ ઇમેજનો તમને બુલેટ પોઈન્ટ જોવા મળે છે। અહીંયા આપણે બીજું લખાણ લખીએ વિરાટ કોહલી, ત્યારબાદ એન્ટર। યસ, તમે જોઈ શકો છો, તમને ત્રીજો એક બુલેટ પોઈન્ટ જોવા મળી રહ્યો છે। યસ મિત્રો, આવી રીતે શબ્દ લખીને તમારે એન્ટર પ્રેસ કરવાથી તમને ઓટોમેટિક એ જ ફોટોવાળું બુલેટ પોઈન્ટ જોવા મળશે। તો મિત્રો, આવી રીતે તમારે માઇક્રોસોફ્ટ વર્ડમાં જે બુલેટ પોઈન્ટની ફેસિલિટી મળે છે, એના કરતાં તમારે આકર્ષક બુલેટ પોઈન્ટ એડ કરવા છે, ત્યારે તમે ફોટોઝમાંથી બુલેટ પોઈન્ટમાં કન્વર્ટ કરીને આવી રીતે કંઈક નવી રીતે તમારું ડોક્યુમેન્ટેશન એટ્રેક્ટિવ બનાવી શકો છો। મિત્રો, ઘણીવાર તમે માઇક્રોસોફ્ટ વર્ડમાં કોઈ ડોક્યુમેન્ટેશન બનાવતા હોય તો એમાં ઘણા બધા તમે પેરેગ્રાફ લખેલા હશે, અને એ પેરેગ્રાફને તમારે અંદરની સાઈડ લઈ જવું હોય તો એને કોમ્પ્યુટરની ભાષામાં કહેવાશે ઇન્ડેન્ટ આપવું। યસ મિત્રો, તો આવી રીતે શોર્ટકટ કીની મદદથી ઇન્ડેન્ટ કઈ રીતે આપી શકાય, તો એના માટે આપણે સેકન્ડ પેરેગ્રાફ પર કામકાજ કરીને જોઈએ। તો સૌથી પહેલાં આપણે એને સિલેક્ટ કરીએ ટ્રિપલ ક્લિકની મદદથી, ત્યારબાદ આપણે પ્રેસ કરીશું કીબોર્ડ પર Ctrl+M। યસ, તમે જોઈ શકો છો, તમને રાઈટ સાઈડ ઇન્ડેન્ટ થતું જોવા મળે છે। યસ મિત્રો, આવી રીતે Ctrl+M ની મદદથી તમે પેરેગ્રાફને ઇન્ડેન્ટ આપી શકો છો। મિત્રો, ઘણીવાર તમે જ્યારે માઇક્રોસોફ્ટ વર્ડમાં કામકાજ કરતા હોય, તમે કોઈ ડોક્યુમેન્ટેશન બનાવતા હોય અને એમાં ખાસ કરીને કોઈ ગણિતના ફંક્શનનો ઉપયોગ કરવામાં આવે, એવા ટાઈમે તમારું કામકાજ થોડું હાર્ડ બની જતું હોય છે, કેમ કે એ ટાઈપના ફંક્શન કઈ રીતે માઇક્રોસોફ્ટ વર્ડમાં લાવી શકાય એ આપણે ખ્યાલ નથી હોતો। જેમ કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, તમને 90 ડિગ્રી અને 45 ડિગ્રી એપ્લાય થયેલા જોવા મળે છે। તો અહીંયા સવાલ ઊભો થશે, અહીંયા ડિગ્રીનો સિમ્બોલ કઈ રીતે લાવી શકાય? તો એના માટે સિમ્પલી તમને એક ડેમો શો કરું છું। આપણે કોઈ એંગલ લખીએ, ત્યારબાદ ડિગ્રી લાવવા માટે કીબોર્ડ પર સિમ્પલી પ્રેસ કરીશું Alt સાથે નંબર પેડ પર 248।
યસ, તમે જોઈ શકો છો તમને 60 ડિગ્રી આવેલું દેખાય છે. સેમ આવી રીતે આપણે 30 ડિગ્રી લાવીએ તો 30 લખીશું, ત્યારબાદ અલ્ટર સાથે 2 4 8. યસ મિત્રો, તો આવી રીતે અલ્ટર સાથે 2 4 8 કીના કોમ્બિનેશનથી મદદથી તમે ડિગ્રી લાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયોમાં તમને માઇક્રોસોફ્ટ વર્ડને લગતી કંઈક નવી ટ્રીક તમને મળી. તો મળીશું કંઈક નવા ટોપિક સાથે આવનારા વિડીયો પર. થેન્ક યુ. આભાર.